नमस्कार दर्शक मित्रों, आप निहाळी रह्या छो एस लाइव न्यूज बुलेटिन। नजर नाखीए अत्यार सुधीना मुख्य समाचारों पर। आनंदीबेन सहित प्रदेश नेतृत्वनी उपस्थितिमां दाहोदमां भाजपे विश्वनो सौथी विराट मानव ध्वज बनाव्यो। गुज कोर्ट ने मंजूरी न आपवा कांग्रेस नु राज्यपाल ने आवेदन। नरोडा फ्रूट मार्केट माथी 10 किलो कार्बाइड केरी नो जत्थो जप्त। आम आदमी पार्टी अमदावाद द्वारा संगठन विस्तरण ने स्वराज दुकान कार्यक्रम की शुरुआत। भाजप दाहोद जिला में भारतीय जनता पार्टी ना स्थापना दिवसे विराट मानव ध्वज अने विराट मानव कमल नी रचना करी दाहोद भाजपे एक कीर्तिमान स्थापित कर्यो छे। नरेंद्र मोदी ना नेतृत्व में भाजप देश में सौथी वधु सांसदों साथे देश नी सौथी मोटी संसदीय पक्ष बन्यो छे। तेमज ताजेतर में अमित शाह ना नेतृत्व हेठळ भारतीय जनता पार्टी कम्युनिस्ट पार्टी ऑफ चाइना ना 8.58 करोड़ सभ्यों ना रेकॉर्ड ने तोड़ी ने 9 करोड़ करता वधारे सभ्य नोंधणी करी विश्वनो सौथी विराट पक्ष बन्यो छे। आवा सुवर्ण समय मा भारतीय जनता पक्ष ना दाहोद एकमे सौथी विराट मानव ध्वज बनावानो निश्चय कर्यो अने भाजप ना 36मा स्थापना दिवसे कोई पण राजकीय पक्ष ने सौथी मोटो मानव ध्वज तेना चूंटणी चिन्ह कमल ने विश्वनुं सौथी विशाळ मानव कमळ बनावीने विश्वमां एक नवो कीर्तिमान स्थापित कर्यो छे। आ कीर्तिमान स्थापवा माटे भारतीय जनता पक्षना दाहोद एकमना 11 मंडळमांथी 30,000 करता वधु कार्यकर्ताओ उपस्थित रह्या हता। भारतीय जनता पार्टीना ध्वजमां 33% हिस्सो लीला रंगनो छे, जेने महिला कार्यकर्ताओए लीला रंगनी साड़ी पहेरीने रच्यो हतो। बाकीनो 67% हिस्सो केसरी रंगमां सफेद कमळ काली किनारी साथे होय तेने अनुक्रमे केसरी सफेद अने काली टोपी अने टी-शर्ट पहेरीने कार्यकर्ताओए बनाव्यो हतो। आ कीर्तिमान समय कार्यकर्ताओनो जुस्सो वधारवा माटे गतिशील गुजरातना प्रणेता अने राज्यना प्रथम महिला मुख्यमंत्री आनंदीबेन पटेल खास उपस्थित रह्या हता अने दाहोद एकमने तेमणे अभिनंदन पाठव्या हता। तेमज आ प्रसंगे भाजपना प्रदेश प्रमुख आरसी परदु अने मंत्री भूपेंद्रसिंह चुडासमा पण खास उपस्थित रह्या हता। प्रदेश कांग्रेस प्रमुख भरतसिंह सोलंकी तथा विधानसभा कांग्रेस पक्षना नेता शंकरसिंह वाघेला ની આગેવાનીમાં કોંગ્રેસ ધારાસભ્યો અને પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓએ રાજ્યપાલ ઓપી કોહલીને રૂબરૂ મળીને ગુજકો ટોક બિલને મંજૂરી ન આપવા આવેદનપત્ર આપ્યું હતું। આ અંગે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે 31 માર્ચ 2015 વિધાનસભા સત્રમાં ગુજકો ટોક ગુજરાત સરકાર દ્વારા બહુમતીના જોરે પસાર કરવામાં આવ્યું છે। તેના વિરોધમાં અમે સભા માં ગૃહ ત્યાગ કર્યો હતો। આ બિલને જેને અગાઉ 2 વખત તત્કાલીન રાષ્ટ્રપતિ અને 1 વખત તત્કાલીન રાજ્યપાલે મંજૂરી ન આપી હતી। આ બિલની જોગવાઈ જોઈએ તો ગમે ત્યારે ગમે તે સામાન્ય નાગરિકને કોઈ પણ પુરાવા સકાય તેની ધરપકડ કરી શકાય છે, જે બંધારણને સુસંગત નથી, જેના માટે અગાઉના રાષ્ટ્રપતિ અને રાજ્યપાલે ગુજરાત સરકારને કેટલાક સુધારા વધારા સૂચવી આ બિલ પરત મોકલ્યું હતું। અંગે રાજ્યપાલ સમક્ષ શંકરસિંહ વાઘેલા, ભરત સોલંકી ઉપરાંત પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, શૈલેષ પરમાર, ગ્યાસુદ્દીન શેખ, પરેશ ધાનાણી સહિતના નેતાઓએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગુજકો ટોક કાયદાનો સરકાર પોતાની સામે રાજકીય રીતે બોલતા લડતા નડતા લોકોનું મોઢું બંધ કરવા સંયુક્તશાહી રીતે ભરપૂર દુરુપયોગ કરશે। ગુજકો ટોકનો કાયદો ફક્ત રાજકીય હિત ખાતર લવાયો છે તેવો પણ તેમણે આક્ષેપ કર્યો હતો। ઉનાળાનો પ્રારંભ થતા જ શહેરીજનો આરોગ્યને નુકસાન કરનારા ખાદ્ય પદાર્થોના વેચાણ સામે મ્યુનિસિપલ હેલ્થ ખાતાએ લાલ આંખ કરી છે। તે પદાર્થો રસ, જ્યુસ, મિનરલ વોટર, દૂધની બનાવટો, ઠંડા પીણા, શરબત, પેપ્સી, પેપ્સી કોલા, કેરી જેવા ખાદ્ય પદાર્થના ફૂડ એન્ડ સેફ્ટી એક્ટ 2006 એકમોમાંથી મેંગો મિલ્કશેક લસ્સી નમૂના લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલી આપ્યા છે। આ ઉપરાંત નરોડા ફ્રૂટ માર્કેટ નોબલનગર
फ्रूट मार्केट मा तपास करी प्रतिबंधित कार्बाइड थी फळो नहीं पकाव बाबते 31 नोटिस पाठवी 10 किलोग्राम प्रतिबंधित कार्बाइड नो जत्थो पण जप्त कर्यो छे तेमज अंदाजे 800 किलोग्राम बिन आरोग्यप्रद खाद्य पदार्थनो नाश करवामां आव्यो छे। आम आदमी पार्टी अमदावाद द्वारा शहर में પોતાના સંગઠનને બુથ સ્તરે વિસ્તારવા માટેનો કાર્યક્રમ સ્વરાજ સુકાનનો પ્રારંભ કર્યો છે। આ કાર્યક્રમ અંતર્ગત દાંડી પુલ પર શહેરના દરેક વોર્ડના પ્રતિનિધિઓ એકત્રિત થયા હતા। કાર્યક્રમની શરૂઆત સાબરમતીના સંત ગાંધી બાપુની ઐતિહાસિક દાંડી યાત્રાની યાદગીરીમાં 2 મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું। ભારતીય સંસ્કૃતિમાં મીઠું એટલે કે સબરસ દાંડી માટી સ્વરાજનું પ્રતીક બન્યું છે। આથી સર્વે વોર્ડના પ્રતિનિધિ બહેનોને શુભ હસ્તે મીઠાની ગુણો સ્વરાજ સુકાન તરીકે આપવામાં આવી હતી। આ કાર્યક્રમ 10 દિવસ સુધી ચાલનાર છે। ત્યારબાદ દરેક વોર્ડમાં જોડાયેલા નવા અને જૂના કાર્યકર્તાઓ સાથે મળીને પોતપોતાના વોર્ડની શિક્ષણ અને સ્વાસ્થ્યની વાસ્તવિક સ્થિતિ દર્શાવતો રિપોર્ટ બનાવશે, જેમાં વોર્ડમાં આ બે વિષયને લગતી તમામ માહિતીના કારણો અને તેના ઉકેલ પણ સમાવેશ કરવામાં આવશે। તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર। સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન। નમસ્કાર।